ओम नमस्कार मित्रों, पहलू सुख ते जाते न रह्या। अत्यारे मोटा भागना माणसो बीपी, डायबिटीज, थायरॉइड, माइग्रेन, हार्टनी तकलीफों, हाथ पगना दुखावा, गर्दननी तकलीफ, कमरना दुखावा, घणी बधी तकलीफोथी माणसो पीड़ाई रह्या छे। अने मोटा भागना माणसोनुं ध्यान ए तरफ वधारे होय छे। पण एक तकलीफ एवी छे के जेना तरफ आपणुं बिलकुल ध्यान होतुं नथी। नस्कोरा बोलवा, हिंदी में एने खराटा बोलवा एवुं कहेवामां आवे छे। तो आ नस्कोरा एटला जोश-जोशथी घणा माणसोना रात्रे सूता होय त्यारे बोलता होय के पोते तो शांतिथी सूई शकता नथी, पण आजुबाजुमां सुवावाळाने सुवा देता नथी। मित्रों, तो आ नस्कोरा बोले एटले पोते तो तकलीफ होय ज, पोताने तो तकलीफ छे ज, कारण के नस्कोरा बोलवा एनाथी शरीरने नुकसान थाय, पण बीजाने पण आपणे तकलीफ पहोंचाडता होईए छीए अने बराबर सुवा नथी देता। तो आ नस्कोरा बंध करवा खूब जरूरी है। नस्कोरा बोलता अटकाववा खूब जरूरी है। मित्रों, पहली बात करी दूँ, नस्कोरा मोटा भागे कोने बोलता होय छे तो वधारे पड़तुं शरीर होय, वधारे पड़तुं वजन धरावता होय ए मित्रोने नस्कोरा बोलता होय छे। बीजुं के जेने गळानी तकलीफ होय, नाकना अंदर नाकमां मसा थयेल होय अथवा अंदरनुं हाडकुं कंईक वधतुं होय एवी कोई तकलीफो होय तो एने नस्कोरा बोलता होय छे। जेना फेफसामां આપણે જે શ્વાસ લઈએ એ ઓક્સિજન બરાબર પહોંચતો ન હોય, ફેફસા થોડા ઘણા લૂઝ પડી ગયેલ હોય તો એવા માણસોને પણ નસ્કોરા બોલતા હોય છે। જો શ્વાસોશ્વાસની પ્રક્રિયા બરાબર થતી હોય તો કોઈ પ્રોબ્લેમ નથી। જેને વધારે પડતી શરદી રહેતી હોય એને નસ્કોરા બોલતા હોય છે। કફ પ્રકૃતિવાળાને નસ્કોરા બોલવાનો પ્રશ્ન વધારે હોય છે। તો આવી અને બીજું કે જે માણસો વ્યસની છે, व्यसन करता होय एवा माणसोने पण नस्कोरा बोलता होय छे। मोटा भागे 50 वर्ष पछीना माणसोने आ नस्कोरा बोलवानी तकलीफो होय छे अने आ तकलीफोथी धीरे धीरे वधारे शरीरने नुकसान थवानी शक्यता रहेली होय छे। तो आमांथी निकळवा माटेना प्रयत्नो आपणे अवश्य करवा ज जोईए मित्रों, कारण के नस्कोरा बोलता बंध करवा जोईए अने बंध थई जाय जो तमे प्रयत्न करो तो। एना माटे एक सरस मजानो एक्युप्रेशरनो पॉइंट छे। आ बे आंगળી તમારે નસકોરાની નીચે રાખી દેવાની આ પ્રમાણે, બે આંગળી નસકોરાની નીચે આ પ્રમાણે રાખી દેવાની 1 મિનિટ સુધી। પછી ફરીથી આ રીતે અહીં એક્યુપ્રેશર આપવાનું છે, દબાવવાનું આ પ્રમાણે 1 મિનિટ, ફરીને 1 મિનિટ, આવી રીતે તમે 5 મિનિટ કરો। ઘડિયાળમાં જોઈને 5 મિનિટ સુધી દરરોજ આ પ્રયોગ કરશો એટલે એક્યુપ્રેશર પદ્ધતિથી તમે તમારા નસકોરા બંધ કરી શકશો। મિત્રો, बीजू के योगनी अंदर प्राणायाम, जे मित्रों नियमित सांजना समय, सवारे तो योग करता थशे पण जेने नस्कोरा बंध करवा होय एने सांजे योग करवा पड़शे। अने सांजे योग क्यारे थाय? जम्या पछी 5 कलाक पछी तमे सांजे योग अने प्राणायाम करी शको छो। भस्त्रिका प्राणायाम जो तमे नॉन स्टॉप 30 वखत करो अने सांजना समये सूता पहला तो नस्कोरा बोलवानी तकलीफमांथी बहार निकली शकशो। અને ભસ્ત્રિકા જમ્યા પછી પણ કરી શકાય। સિદ્ધાસનમાં બેસી, જ્ઞાન મુદ્રામાં બેસી, આંખો બંધ કરી પૂરેપૂરો શ્વાસને ભરવો, ધીરે ધીરે શ્વાસને છોડવો। શ્વાસ ભરવામાં જેટલો સમય લાગે એના કરતાં છોડવામાં વધારે સમય લાગવો જોઈએ। ખૂબ ધીરે ધીરે શ્વાસ ભરી શ્વાસને છોડો એટલે એક ભસ્ત્રિકા આવા 30 કરી નાખો દરરોજ સાંજે સૂતા પહેલાં तो नस्कोरा बोलता बंद थई जशे। आ एक ज प्राणायामथी बंद थई जशे। अने कदाच नियमित जे कपालभाती प्राणायाम करता होय तो कपालभाती प्राणायामथी पण नस्कोरा बंद थई जाय। केवी रीते कपालभाती प्राणायाम करवानो? आ प्रमाणे फक्त श्वास छोड़ो अने काउंटिंग करो तो 300 वखत 5 मिनिट में 300 वखत कपालभाती प्राणायाम थशे। जो तमे 300 वखत कपालभाती प्राणायाम नियमित सांजे, पण कपालभाती प्राणायाम एवुं छे जम्या पहेला करवुं पड़े सांजे, अने जम्या पहेला जो तमे करी नाखो तो नस्कोरा बोलता बंद थई जशे। पछी त्रीजुं एक प्राणायाम छे अनुलोम विलोम। अनुलोम विलोम प्राणायामथी पण नस्कोरा बोलता बंद थई जाय। जमणो नस्कोरो तमे बंद करी दो, डाबा नस्कोरे श्वासने भरी लो। हवे डाबो नस्कोरो बंद करी जमणाथी श्वासने छोड़ी दो। जमणा नस्कोरे भरी डाबा नस्कोरे श्वासने छोड़ो।
ડાબા નસકોરે શ્વાસ ભરી જમણાથી છોડો એટલે 1 અનુલોમ વિલોમ, જમણાથી ભરી ડાબાથી છોડો એટલે 2 અનુલોમ વિલોમ. આવા 30 વખત કરી નાખો, 5 જ મિનિટ થશે. પણ રાત્રે સૂતા પહેલાં ભસ્ત્રિકા, કપાલભાતિ, અનુલોમ વિલોમ 3માંથી 1 પ્રાણાયામ તમે જો કરી નાખો નિયમિત, તો તમારા નસકોરા બોલતા 100% બંધ થઈ જશે. બીજું એક વાત કરી દઉં કે ગળાની તકલીફના કારણે નસકોરા બોલતા હોય તો ઉજ્જાઈ પ્રાણાયામ કરવું પડે. ઉજ્જાઈ પ્રાણાયામ દરરોજ તમે 5 વખત કરી નાખો સૂતા પહેલાં. હવે કેવી રીતે ઉજ્જાઈ કરવાનું? આ રીતે. આ પ્રમાણે ગળું ટાઈટ કરી શ્વાસ ફૂલ ભરવાનો, ગરદન નીચી કરી ઘડીક રોકી રાખવાનો અને જમણું નસકોરું બંધ કરી ડાબા નસકોરે શ્વાસને છોડી દેવાનો. આ એક ઉજ્જાઈ. આવી રીતે 5 વખત ઉજ્જાઈ પ્રાણાયામ કરશો તો 100% તમારા નસકોરા બોલતા બંધ થઈ જશે. ભસ્ત્રિકા, કપાલભાતિ, અનુલોમ વિલોમ, ઉજ્જાઈ પ્રાણાયામ, અને આનાથી તો થાઇરોઇડ પણ મટી જાય. અને આ વ્યવસ્થિત તમારે શીખવા હોય તો દરેક પ્રાણાયામના વિડીયો આ ચેનલની અંદર મેં મૂકેલું છે, એમાંથી જોઈ અને તમે શીખી શકો છો. આ પ્રાણાયામોથી પણ તમે નસકોરા બોલતા બંધ કરી શકો છો. અને આસનમાં સેતુબંધ આસન જો નિયમિત અપનાવી લો, એનાથી પણ નસકોરા બોલતા બંધ થઈ જાય. સેતુબંધ આસન. આ આસનોની વાત કરી, પ્રાણાયામની, એક્યુપ્રેશરની, અને આયુર્વેદ પદ્ધતિથી જો તમારે નસકોરા બંધ કરવા હોય તો અડધી ચમચી હળદર લેવાની અને અડધી ચમચી અંદર મધ નાખવાનું. એટલે 1 ચમચી હલાવી અને એને તમે આંગળીથી ચાટી જાઓ. આ પ્રમાણે જો સાંજે સૂતા પહેલાં કરશો તો 1-2 દિવસની અંદર તો તમારા નસકોરા બોલતા બંધ થઈ જશે. એ પ્રયોગ પણ કરી શકો. અડધો ગ્લાસ ગરમ પાણી લો, એની અંદર અડધી ચમચી હળદર, અડધી ચમચી મધ નાખી હલાવી એ ગરમ પાણી જો સૂતા પહેલાં પી જાઓ તો પણ નસકોરા બોલતા બંધ થઈ જાય. ગરમ દૂધ વાટકીમાં ભરી એને ગરમ કરીને એમાં હળદર અને મધ નાખી અને એનું મિશ્રણ બનાવી અને જો તમે પી જાઓ તો પણ તમારા નસકોરા 101% બોલતા બંધ થઈ જશે મિત્રો. અને ખરેખર આ આયુર્વેદિક પદ્ધતિ, યોગ, પ્રાણાયામ, એક્યુપ્રેશર, આ બધા પ્રયોગો કરી તમે તમારા નસકોરા બોલતા બંધ 100% કરી શકશો મિત્રો. અને આ વિડીયો જોયા પછી બીજે જ દિવસે તમે એ પ્રયોગ કરજો અને એ ઘણાને તો 1 જ દિવસની અંદર નસકોરા બોલતા બંધ થઈ જશે. અને નસકોરામાં એવું છે કે 12 માસ, ઘણાને આખું વર્ષ બોલતા હોય છે, ગમે ત્યારે સૂતા હોય ત્યારે નસકોરા બોલતા હોય છે. અમુકને ઠંડુ વાતાવરણ હોય, ખાસ તો ચોમાસાની અંદર, શિયાળામાં ખૂબ ઠંડી હોય ત્યારે નસકોરા બોલતા હોય, વરસાદ ખૂબ પડતો હોય ત્યારે નસકોરા બોલતા હોય. આવી બધી નસકોરા બોલવાની પરિસ્થિતિઓ હોય છે. પણ જેને આ 12 માસ નસકોરા બોલતા હોય એના તો ખાસ આ વિડીયો જોઈ અને આ પ્રમાણે પ્રયોગ કરવો જોઈએ, તો તમારા નસકોરા બોલતા 100% બંધ થઈ જશે મિત્રો. અને એમાંથી તમે છૂટી શકશો અને તંદુરસ્ત જીવન જીવી શકશો અને બીજા પણ તમને જબરજસ્ત લાભ થશે. ભસ્ત્રિકા, કપાલભાતિ, અનુલોમ વિલોમ 3 પ્રાણાયામો જો નિયમિત કરશો તો તમને અદ્ભુત લાભ થશે. પણ સાંજના સમયે, સવારની વાત નથી કરતો, સવારે તો યોગ તમે કરતા હશો, પણ જેને આવી તકલીફો હોય એને સાંજે આ પ્રાણાયામો અપનાવવા જોઈએ અને તંદુરસ્તી મેળવવી જોઈએ. આ બધા પ્રાણાયામોના વિડીયો પણ મારી ચેનલની અંદર છે, એ જોઈ તંદુરસ્તી આપ મેળવી શકો છો. મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મિત્રો. અને છેલ્લી એક વાત કરી દઉં કે સિંહાસન, આ આસન કરવાથી પણ નસકોરા બોલતા બંધ થઈ જાય, એનો પણ વિડીયો મૂકવાનો છું. એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, લાઈક કરજો અને બીજા મિત્રો સુધી મારા વિડીયો પહોંચાડજો. નમસ્કાર મિત્રો. ઓમ નમસ્કાર.